તોકતી વાવાઝોડાથી પ્રભાવિત થયેલ અમરેલી જિલ્લાના ખેડૂતોને માર્ગદર્શન આપવા સરદાર કૃષિ દાંતીવાડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો 12 ટીમો અમરેલી જિલ્લામાં પહોંચી તરતી પુત્રોને માર્ગદર્શન આપશે. તોકતી વાવાઝોડાના કારણે ગુજરાત રાજ્યમાં બાગાયતી ખેતી અને પશુપાલન ક્ષેત્રે વ્યાપક નુકસાન થયેલ છે. તેમજ વાવાઝોડાના પ્રકોપથી ગંભીર રીતે પ્રભાવિત અમરેલી જિલ્લામાં ખેતી પાકોનું ખૂબ જ નુકસાન થયું છે, જેમાં નારિયેળી, આંબા, ચીકુ, લીંબુ, આમળા તથા બીજા ફળાવ પાકોની બગીચાઓમાં વર્ષો જૂના ઝાડ મૂળમાંથી ઉખડી ગયા છે અને ડાળીઓ પણ તૂટી ગઈ છે, જેથી ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અધ્યક્ષતામાં આયોજિત કોર કમિટીની બેઠકના નિર્ણય મુજબ સરદાર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના 48 વૈજ્ઞાનિકો 12 ટીમો બનાવી અમરેલી જિલ્લાના 11 તાલુકામાં જઈ વાવાઝોડા પડી ગયેલા ઝાડોને પુનઃસ્થાપિત પુનઃવાવેતર અંગે માર્ગદર્શન પૂરું પાડશે. જો કે અમરેલીમાં લાંબા ગાળાના ફળાવ ઝાડો પૂરી રીતે ઉખડ્યા ન હોય તેવા ઝાડોને ફરીથી કેવી રીતે સ્થાપિત કરી શકાય તે માટે યુનિવર્સિટીના કૃષિ વૈજ્ઞાનિકો ખેડૂતોને માર્ગદર્શન આપી મહામૂલા ઝાડોને બચાવવા અને ખેતી પાકોમાં કન્ટીજન્ટ આયોજનથી કામગીરી કરી રહ્યા છે.